हमारे साथ में इस वक्त वो मौजूद है जिन लोग एआई का प्रमोशन कर रहे हैं और साथ ही साथ में एआई के लिए जागरूक कर रहे हैं। यहाँ पे आंगनवाड़ी के लोगों को उनको समझा रहे हैं किस तरीके से एआई को यूज़ करना है बच्चों को सिखाने के लिए। इनसे जानते हैं कि किस तरीके की प्रोसेस होती है और क्या क्या चीज़ें होती है। सर, किस तरीके से ये जैसे आप यहाँ पे गाँव में जब आते हैं बच्चों को किस तरीके से एआई से सिखाने के लिए आप प्रशिक्षण देते हैं? जैसे कि सर पहले के ज़माने में आपने अभी बताया कि ब्लैक बोर्ड से पढ़ाई होती थी, फिर उसके बाद ऐसे टैबलेट से भी पढ़ाई होने लगी थी, उसके बाद स्मार्ट बोर्ड आए। अभी हम लोग एक एडवांस लेवल पे पढ़ाई को ले गए हैं कि वीआर से बच्चों को किस तरह से पढ़ाया जाता है। एक टैबलेट रहता है जो टीचर के हाथ में रहता है ऐसे, और उसके थ्रू ही सारे वीआर कनेक्टेड रहते हैं और सारे वीआर में हम बच्चों को ऐसे पढ़ाई यानी प्रोवाइड करते हैं। વિસ્તારમાં એક અલગ નામ ધરાવતી શ્રીમતી રાધાબેન અને શ્રી હીરાલાલ શાહ પે સેન્ટર શાળા ખેરવાના 143માં સ્થાપના દિન નિમિત્તે શાળા પરિવાર દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું। વીઆર ટેકનોલોજીથી યુક્ત વર્ચ્યુઅલ રિયાલિટી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ બાળકોને પાટણથી ફોટોન વીઆર અને કછુઆ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ સંસ્થાના પ્રતિનિધિને બોલાવીને બાળકોને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી વિચારતા થયા। નવું જાણે, ટેકનોલોજીને સમજે અને શિક્ષણમાં ટેકનોલોજીનો સમન્વય કેવું પરિણામ લાવી શકે છે એવા ઉદ્દેશ્યથી વર્ચ્યુઅલ રિયાલિટી વર્કશોપનું અનેરું આયોજન કરવામાં આવ્યું। સાથે પાટણના સ્ટાર્ટઅપ વીઆર એજ્યુકેશનમાં રચ્યો છે વિશ્વ સ્તરીય ઇતિહાસ। ગુજરાત સરકારની સ્ટાર્ટઅપ સ્કીમથી વીઆર એજ્યુકેશનનો આરંભ થયો છે। 2017ના પ્રારંભિક ફંડથી વિજય ઠક્કર અને મેહુલ પટેલે શરૂ કર્યું છે અનોખો પ્રયાસ। વર્ચ્યુઅલ રિયાલિટીથી શિક્ષણ ક્ષેત્રમાં ક્રાંતિ આવી। વિશ્વની સૌથી મોટી વીઆર એજ્યુકેશનલ કન્ટેન્ટ લાઇબ્રેરી તૈયાર થઈ ગઈ છે। સ્કૂલોમાં વીઆર લેબ અને કોલેજોમાં XR વીઆર આધારિત પ્રેક્ટિકલ્સ, મેડિકલ એન્જિનિયરિંગ શિક્ષણમાં મિશન વિના સિમ્યુલેશન શક્ય છે। ઇન્ડસ્ટ્રીઝ માટે ડિજિટલ ટ્વિન ટેકનોલોજીનો વિકાસ થયો। વિદ્યાર્થીઓને ક્લાસરૂમમાં જીવંત અનુભવ થઈ રહ્યો છે। ભારતના તમામ રાજ્યોમાં સેવા, 15થી વધુ દેશોમાં હાજરી। સરકારના સહયોગ બદલ સ્ટાર્ટઅપ તરફથી આભાર વ્યક્ત। 2017માં ગુજરાત સ્ટાર્ટઅપ સ્કીમ અંતર્ગત આપણને એક ફંડ મળેલું અને મેં અને મારા પાર્ટનરના મગજમાં જે આઈડિયા હતા એ આઈડિયા પ્રમાણે અમે વર્ચ્યુઅલ રિયાલિટી બેઝ એજ્યુકેશન પર આ ફંડનો ઉપયોગ કરીને કામ કર્યું અને એના પછી અમે સેલ્ફ સબસ્ટેન થઈ અને વિશ્વની સૌથી મોટી એજ્યુકેશનલ કોન્ટેન્ટ લાઇબ્રેરી વર્ચ્યુઅલ રિયાલિટી માટે બનાવી અને અત્યારે અલગ અલગ સ્કૂલોમાં અમે વર્ચ્યુઅલ રિયાલિટી લેબ સેટઅપ કરીએ છીએ। ઇન્ડસ્ટ્રીઝની અંદર અમે મશીન અને ઇન્ડસ્ટ્રીઝના ડિજિટલ ટ્વિન્સ બનાવીએ છીએ અને હાયર એજ્યુકેશનમાં મેડિકલ સાયન્સ અને એન્જિનિયરિંગમાં અમે 6XR અને VR ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એક્સપેરિમેન્ટ્સ થઈ શકે સીધી સીધા, જેમ કે મેડિકલ સાયન્સ છે તો બોડી ડિસેક્શન છે, એન્જિનિયરિંગ છે તો અલગ અલગ પ્રકારના પ્રેક્ટિકલ્સ છે, એ બધા જ વિધાઉટ મશીનરી પણ સિમ્યુલેશન બેઝ એક્સપેરિમેન્ટ થઈ શકે એવી ટેકનોલોજી અમે વિકસાવી। લગભગ 6 વર્ષ પહેલા જ્યારે ભારત સરકારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજનાની શરૂઆત કરી અને ગવર્નમેન્ટ સીડ ફંડ દ્વારા યુવા ઉદ્યોગકારોને પ્રોત્સાહન કર્યું હતું, ત્યારે અમે એક નાનું સ્વપ્ન લઈને કછુઆ સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ હેઠળ ફોટોન વીઆર બ્રાન્ડની સ્થાપના કરી હતી। એ જ ફોટોન વીઆર ગૌરવ સાથે કહી શકે છે કે અમે મહેનત, નવીનતા અને રાષ્ટ્રીય દૃષ્ટિને આગળ લઈને સફળતાની ઊંચાઈઓ પર પહોંચ્યા છીએ। આજે માત્ર એક ટેક કંપની નથી, પરંતુ શિક્ષણ અને તાલીમમાં ક્રાંતિ લાવનાર એક મિશન છે। ફોટોન વીઆર એ ઓગમેન્ટેડ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી તથા ઇન્ટરેક્ટિવ ફ્લેટ પેનલ જેવી વિવિધ ટેકનોલોજી શિક્ષણને વધુ અનુભવાત્મક બનાવે છે। ઉપરાંત અમે ઉદ્યોગ ક્ષેત્ર માટે મધ્યવર્તી તાલીમ તેમજ મેડિકલ એજ્યુકેશન ક્ષેત્રમાં પણ અદ્યતન ટેકનોલોજી દ્વારા નોંધપાત્ર કાર્ય કરી રહ્યા છીએ। અમારી સંસ્થાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે જ્યારે ભારત ટેકનોલોજી દ્વારા આટલું આગળ વધી રહ્યું છે ત્યારે અમે શિક્ષકને કદી પાછળ મૂકતા નથી। અમારા માટે ગુરુદેવ ભવ માત્ર એક સંકલ્પના નથી, પરંતુ એક જીવંત મૂલ્ય છે। મૂલ્યના આધારે અમે એક અનોખી સ્ટુડન્ટ પેરિંગ સિસ્ટમ વિકસાવી છે, જેના અંતર્ગત સંપૂર્ણ નિયંત્રણ ટીચર પાસે જ રહે છે। ટેકનોલોજી અહીં સહાયક સાધન છે, જ્યારે શિક્ષક માર્ગદર્શનની ભૂમિકા ભજવે।
was your hand interaction for that medical content? There's only one word. It is super. Yeah. Super. Students can actually see that, and the learning experience can be more fun.